નમસ્કાર મિત્રો, હું કળથિયા ભરત ફિટનેસ એક્સપર્ટ। આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે લિંગ મુદ્રા વિશે। મુદ્રાના સૌથી પહેલાં તમને ફાયદા જણાવી દઉં, ત્યારબાદ છે કઈ રીતના કરવી અને કોને ન કરવી। મિત્રો, લિંગ મુદ્રા છે તે થોડી ગરમ હોય છે, એટલે કે શરીરમાં તમારા જે છે ગરમી ઉત્પન્ન કરી દે છે। મિત્રો, આ મુદ્રા જે લોકો ઠંડા પ્રદેશમાં રહે છે અથવા તો બહુ ઠંડી જગ્યાએ રહે છે અથવા તો જે લોકોને ઠંડી વધારે લાગે છે તેવા લોકો માટે ખૂબ જ લાભકારી છે આ મુદ્રા। જે લોકો ઝાઝો સમય એસીમાં રહે છે તેવા લોકો માટે પણ આ મુદ્રા છે ખૂબ જ લાભકારક છે। ત્યારબાદ છે મિત્રો, જે લોકોને અસ્થમા છે અથવા તો ટીબી જેવી જે સમસ્યા છે, શ્વાસને સંબંધિત કોઈ પણ તકલીફ છે અથવા તો ટીબી જેવા રોગમાં પણ આ મુદ્રા ખૂબ જ લાભકારક છે મિત્રો। ત્યારબાદ છે મિત્રો, તમારી જે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ છે તેને પણ સારી એવી બનાવી દે છે। તમારા છાતીમાં કોઈ પેન હોય, દુખાવો હોય, શરીરમાં બીજે ક્યાંય પણ કોઈ પણ દુખાવો હોય તો તેમાં પણ લિંગ મુદ્રા ખૂબ જ લાભકારક છે। ખાસ કરીને મિત્રો, જે બહેનો છે તેમને જે માસિક ધર્મમાં અનિયમિતતા રહે છે તો એવા બહેનો માટે પણ લિંગ મુદ્રા ખૂબ જ લાભકારક છે। આ ઉપરાંત બીજી પણ ઘણી બધી બીમારીઓમાં લિંગ મુદ્રા છે તે લાભકારક છે। મિત્રો, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ લિંગ મુદ્રા કઈ રીતના કરવી। સૌપ્રથમ તમારે મેટ લઈ લેવાની છે। કોઈ પણ મેટ લઈ અને કોઈ પણ આસનની અંદર તમે બેસી શકો છો। અર્ધ પદ્માસન છે, સુખાસન છે અથવા સાદી પરોઠીમાં જેમ કે હું બેઠું છું એ રીતના તમે બેસી શકો છો। ત્યારબાદ છે મિત્રો, બંને હાથ જે તમારા છે તેને એકબીજામાં આ રીતના ફસાવવાના છે। મિત્રો, આ રીતના બંને હાથને એકબીજાની અંદર ફસાઈ લેવાના છે અને જે તમારો અંગૂઠો છે, પહેલાં મિત્રો તમે વારાફરતી કોઈ પણ સાઈડથી કરી શકો છો। આપણે ડાબા હાથેથી કરીશું તો મિત્રો ડાબા હાથનો અંગૂઠો આ રીતના ઉપર રાખશું અને જે જમણા હાથની પહેલી આંગળી છે અને અંગૂઠો છે તેને એકબીજામાં જોડી દેશું અને આ રીતના રાખી અને બેસી જશું અને અંગૂઠો સીધો રાખશું। તો મિત્રો, આ રીતના તમારે લિંગ મુદ્રાની અંદર બેસી જવાનું છે। કમરમાંથી અને ગળેથી સીધું બેસવાનું છે। નોર્મલ શ્વાસ રાખવાનો છે, થોડોક ઊંડો શ્વાસ લેવાનો છે। ત્યારબાદ ધીરે ધીરે શ્વાસ ઉપર ધ્યાન દેવાનું છે। ધ્યાન તમારું ક્યાંય ભટકવું ન જોઈએ। મિત્રો, હાથને જે છે એકબીજામાં થોડું એવું પ્રેસ કરવાનું છે, થોડું દબાવવાનું છે। બહુ કડક નથી કરી લેવાની, નોર્મલ એવું દબાવવાનું છે। તે જ રીતના મિત્રો બીજી તરફથી કરશું। હાથને બંને ખોલીશું, ત્યારબાદ બંને ફિંગર એકબીજામાં લોક કરશું અને હવે જમણા હાથનો અંગૂઠો આ રીતના રાખશું અને જે ડાબા હાથની ફિંગર અને અંગૂઠો છે તેને આ રીતના એકબીજામાં જોઈન કરી દઉં અને આ રીતના પગ ઉપર નિરાંતે રાખીને બેસી જાજો અથવા તો નાભી પાસે પણ તમે રાખી શકો છો અથવા તો પગ ઉપર પણ તમને જે રીતના માફક આવે એ રીતના તમે કરી શકો છો અને આંખો બંધ કરી અને ધ્યાન કરવાનું છે। તો મિત્રો, આ હતી લિંગ મુદ્રા। ત્યારબાદ ધીરે ધીરે છોડી દેવાની છે। મિત્રો, લિંગ મુદ્રાના મેં તમને જે બેનિફિટ છે તે જણાવી દીધા, જેમ કે ક્ષય જેવી છે, ટીબી છે, આ બધા રોગમાં ફાયદો કરે છે। ખાસ કરીને જેને અસ્થમા છે એવા લોકોને પણ ફાયદો કરે છે। શરીરમાં તમારે છાતી અથવા કોઈ પણ બીજા ભાગમાં પેઇન થાય છે તેમાં પણ ઘણા બધા ફાયદા છે। આ ઉપરાંત પણ બીજા ઘણા બધા લાભ છે। જે લોકો ઠંડીની અંદર રહી નથી શકતા તેવા લોકો માટે પણ આ મુદ્રા ખૂબ જ લાભકારક છે, કારણ કે આ મુદ્રા ખૂબ જ ગરમ હોય છે। તમારા શરીરમાં આ મુદ્રા ગરમી ઉત્પન્ન કરે છે અને મિત્રો જે બહેનો છે તેને પણ ઘણી બધી તકલીફોમાં આ મુદ્રા ખૂબ જ રાહત આપે છે અને ખાસ કરીને જે માસિકની અનિયમિતતા હોય છે તો તેવા બહેનોને પણ આ મુદ્રા કરવાથી ઘણા બધા લાભ થાય છે। અને મિત્રો, આ મુદ્રા કોણ ન કરી શકે? મિત્રો, જેને વધારે પડતી શરીરની અંદર ગરમી ઉત્પન્ન થતી હોય અથવા તો તાવ હોય એવા લોકોને આ મુદ્રા નથી કરવાની, એવોઇડ કરવાની છે। અને આ મિત્રો, તમે શરદી ઉધરસ હોય એમાં પણ આ મુદ્રા કરી શકો છો। જેને વારંવાર શરદી અને ઉધરસ રહેતા જ હોય છે તો એવા લોકોને ખાસ કરીને સિઝન ચેન્જ થાય છે અથવા તો પાણી અથવા તો કોઈ ઠંડી વસ્તુ ખાઈ લે છે અને એ લોકોને શરદી તરત થઈ જતી હોય છે। ઇન્ફ્લુએન્ઝા જે વાયરસ છે તે તરત લાગી જતો હોય છે, એટલે કે શરદી નોર્મલ થઈ જતી હોય છે। તો એવા લોકો માટે લિંગ મુદ્રા ખૂબ જ લાભકારક છે। મિત્રો, હાલતા ચાલતા એવા લોકોને ઘણા બધાનું શરીર હોય કે થોડુંક પણ ઠંડુ વસ્તુ ખાઈ લીધું તો એ લોકોને તરત શરદી અને ઉધરસને ચાલુ થઈ જાય છે।
તો એવા લોકો માટે ખાસ કરીને આ મુદ્રા ખૂબ જ બેનિફિટ આપે છે એવા લોકોને. તો ખાસ કરીને મિત્રો જેને કફ છે એવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. અને જેને મિત્રો હાઈ બીપી છે તો એવા લોકોને નથી કરવાની. જેને બહુ ગરમી થાય છે એવા લોકોને આ મુદ્રા લિંગ મુદ્રા નથી કરવાની. અને ખાસ કરીને જે શરદીની સિઝન આવે છે એમાં તમે આ મુદ્રા આરામથી કરી શકો છો. આ મુદ્રા પણ તમે 5 મિનિટ 7 મિનિટ 10 મિનિટ આ રીતના તમે 15 મિનિટ એકી સાથે કરી શકો છો. મિત્રો ખાસ વાત એ કે જ્યારે પણ તમે આ મુદ્રા કરો છો લિંગ મુદ્રા, ત્યારે તમે પાણી અથવા તો પાણીની બોટલ કે ગ્લાસ સાથે લઈને બેસો. કારણ કે આ મુદ્રા કરવાથી તમારા શરીરની અંદર પાણી પણ કમી થઈ જાય છે. કારણ કે મુદ્રા ખૂબ જ ગરમ હોય છે. મુદ્રા કરો તો તમારું શરીરની અંદરથી હીટ ઉત્પન્ન થાય છે. તો મુદ્રા કર્યા પછી ત્યારબાદ પાણી પીવું જરૂરી છે. પાણી ખાસ પી લેજો. અને મિત્રો ખાસ કરીને શરદીમાં જ આ મુદ્રા કરી, મેં તમને જેમ કીધું એમ એના લાભ મેં તમને કહી દીધા. મુદ્રા કઈ રીતના કરવી એ પણ તમને જણાવી દીધું. અને મુદ્રા કોને ન કરવું, જેને ઓપરેશન હોય શરીરમાં કંઈ, અથવા તો જેને ગરમી વધારે થતી હોય, અથવા તો જે ગરમ વાતાવરણમાં રહેતા હોય વધારે, અથવા તો જેને તાવ હોય, આ આવી જે વ્યક્તિ છે તે લોકોને આ મુદ્રાનો નથી કરવાનો ઉપયોગ. તે લોકોને આ મુદ્રાને અવોઇડ કરવાનો છે. બાકી તમામ લોકો આ મુદ્રા કરી શકાય છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. અને વિડીયોમાં નીચે તમારો કોઈ પણ પ્રશ્ન હોય અથવા તમે કોઈ બીજો વિષય ઉપર વિડીયો બનાવવા માગતા હોય મારી પાસે, તો વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. અને વિડીયો સારો લાગ્યો તો ખાસ કરીને મિત્રો શેર કરજો. ધન્યવાદ, આભાર, જય હિન્દ.